રાકેશભાઈ બોલો? હાજી સાહેબ બોલો. તો ભાઈ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના સિનિયર પ્રમુખ ભરતભાઈ ચૌધરી બોલો. મારા ઉપર મહેસાણાથી લેવા સાહેબનો બી ફોન આવ્યો હતો. સતલાસણાથી પેલા સોંગ છે ને એ પ્રોસેસ ચાલુ થઈ ગઈ છે સાહેબ. લગભગ એ સોંગ આપણે તમે આ સરકારી શાળામાં શૂટિંગ કરેલું લાગે છે. શૂટિંગ તો કર્યું છે ને રાકેશભાઈ? હા સાહેબ, સરકારી શાળામાં શૂટિંગ નહીં કરેલી. હા પેલું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હોય ત્યાં શૂટિંગ કરેલું. ના મિત્ર, અમારી શાળા આખી છે. તમે અમારે તો એ ચોક્કસ કરવું છે તમે કોની મંજૂરીથી અને ક્યાં શૂટિંગ કર્યું. તો હું તમને ડિરેક્ટરનો નંબર આલું સાહેબ. મેં તો એક્ટિંગ કરેલી હોય એટલે મને ખબર ના હોય એક્ઝેક્ટ લોકેશન ની કોણ ફાઇનલ. કેમ ના હોય રાકેશભાઈ? તમે મિત્ર મારા, તમે ભણેલા છો. તમે જ્યાં ગેટમાં પ્રવેશ્યા હોય ત્યાં ગેટ છે, કાર્યાલય લખેલું છે, એટલે મિત્ર તમે અભણ તો છો નહીં. ના સાહેબ, મારી વાત સાંભળો તમે. આ બધું એરેન્જ કરવાનું કામ ડિરેક્ટરનું હોય. મારે તો સાચી છે રાકેશભાઈ. તમે ગામ સુધી પહોંચ્યા હોય, ગામનું પાટિયું તો આવ્યું હોય ને, બોર્ડ આવ્યું હોય, બસ સ્ટેન્ડ આવ્યું હોય. હું તમને હું ડિરેક્ટરનો નંબર બી આપું તમને. કહેતા હોય તો હું તમને જોડેનું લોકેશન લઈ રાકેશભાઈ જો તમને કહું કે આ શિક્ષકોની લાગણી બહુ દુભાણી છે અને આ તો મોટું આ તો અમારા સંગઠન થ્રુ અમે આવેદન આપવાના છીએ હવે. અરે બિલકુલ સાહેબ, તમે હું તમારી સાથે. મારી બહેનોની તમે મસ્કરી કરી છે ભાઈ. મારી બહેનોની તમે મસ્કરી કરી છે. મારી બહેનો આવા કામ માટે ગામમાં આવી છે કે બાળકોને શિક્ષણ આપવા આવી છે? સાહેબ મારા તમે કહો છો સાચું છે. અને એવું છે તો આ ગીત આપણે યુટ્યુબ ઉપરથી આપણે આ ગીત હટાવી અમારી બદનામી જે થવાની હતી, મારી બહેનોની જે બદનામી થવાની હતી શિક્ષિકા બહેનોની, એ તો થઈ ગઈ ને રાકેશભાઈ. આખા ગુજરાતમાં આજે 1 લાખ શિક્ષકોને તમે મસ્કરી કરી છે ભાઈ. તમારી વાત હું માનું છું સાહેબ, તમારી વાત સાચી છે. અને એટલા માટે જ મારા ઉપર સવારે આપણે લેવા સાહેબ નો બી ફોન આવ્યો. સતલાસણાથી આપણે પેલા બીજા ચૌધરી સાહેબ છે એમનો બી ફોન આવ્યો. અને મેં એમને કીધું સાહેબ આ કદાચ તમે મને રિલીઝ કર્યું વખતે કીધો તો હું ખેરાલુનો વતની છું ભાઈ. હું બહારનો નથી પાછો. મારું નામ ભરતભાઈ ચૌધરી છે. તમે કોઈ બીને પૂછી લેજો. હું જિલ્લા સંઘનો સિનિયર પ્રમુખ છું. અને તમે તો અમારા તાલુકાના વતની છો ને યાર. તમે ગુરુજીઓની તમે મને તો એવું લાગે કે તમે અમારા આદર્શ બનવા જોવાની જગ્યાએ તમે અમારી છેડતી કરી છે ભાઈ. બિલકુલ સાહેબ, એવું નથી. આવું કોઈ લાગણી દુભાણી હોય તો હું દિલથી માફી માંગુ છું આખા સંઘની અને તમામ શિક્ષકોની. એવું છે તો હું રેડ વેલવેટના જે પ્રોડક્શન છે એના લેટર પેડ ઉપર બી તમને લખીને આપવા તૈયાર છું. અમારે તો હા એ બરાબર જે હોય આનું અમારે તાત્કાલિક, અમારે તો સંગઠન તો તાત્કાલિક નિર્ણય લેશે હવે. બરાબર છે. આગળની પ્રોસેસ તો અમે હવે શું વિચારીએ છીએ અમે વિચારીશું. પણ આ તો તમે મારા તાલુકાના વતની છો અને દુઃખ વધારે એટલે થયું કે મારા તાલુકાના કલાકાર અમે આવા ગીત બનાવી યાર. તમારું દુઃખ બિલકુલ વ્યાજબી છે સાહેબ. તમારું દુઃખ બિલકુલ વ્યાજબી છે અને હું એ માટે દિલગીર પણ છું. અને એટલા જ માટે મેં તાત્કાલિક ધોરણે કે સારેગામાં બી પ્રોસેસ ચાલુ કરી નાખી છે કે શિક્ષક વાળો પાઠ યા તો એડિટ થઈ જાય યા તો ગીત ઉતરી જાય. કારણ કે મને શરમ આવી યાર. તમે જે ગીત બનાવ્યું મને શરમ આવી કે મારી બહેનો ગામે આજે મારી બેન ગામમાં શાળામાં આવતી હોય જતી હોય, કોઈ ગામનું કેવી છેડતી કરે આ ગીત જોઈને તો. ના સાહેબ, આમાં છેડતી નહીં. આમાં આપણે એટલે તો છેલ્લે મેરેજ બતાવ્યા ખરાબ અસરના. મારી બહેનો એવા મેરેજ કરવા નોકરી કરવા નથી આવતી રાકેશભાઈ. સાહેબ વાત તમારી સાચી છે. હું તમારી વાતને પ્રાધાન્ય આપું છું અને હું એટલે જ કહું છું કે હું મેં તમારા પહેલા જ ફોનથી જયારે શિક્ષકનું અમે તો બાળકોને સંસ્કારનું સિંચન કરવા આવીએ છીએ યાર. અમે થોડા આવું બધું શીખવાડવા આવીએ છીએ. ના બિલકુલ સાહેબ. અને હું એ પ્રોસેસમાં છું. એનો ફોન ચાલુ છે બીજા ફોન સારે ગમે વાળા. એનું જરા ડિસ્કસ કરીને બને એટલી ઘડી આ પ્રોબ્લેમ સોલ્વ થાય એવું જ કરાવું છું. ઓકે.